નમસ્તે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે રેશન કાર્ડ દીઠ 12 કિલો તુવેર દાળ મળશે। મિત્રો, આપણને ખબર છે 2 દિવસ પહેલા ગુજરાત સરકારે 14,000 કરોડનું મોટું પેકેજ જાહેર કર્યું હતું। આ પેકેજની અંદર જાહેરાત કરવામાં આવી છે કે 12 કિલો તુવેર દાળ મળશે। આ અંગે શું જાહેરાત કરવામાં આવી છે, કેટલા લોકોને મળશે, તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો, વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂર જોજો। મિત્રો, ગુજરાત સરકારનું 14,000 કરોડ પેકેજ અંગેનો A to Z ડિટેલ સાથેનો વિડીયો, પૂરેપૂરો વિડીયો આપણી ચેનલ ઉપર છે। આ વિડીયો પૂરો થાય ત્યારબાદ સ્ક્રીન ઉપર તે વિડીયો દેખાશે, ત્યાંથી ટચ કરી તમે તે વિડીયો જોઈ શકો છો અને ગુજરાત સરકારે કરેલી 14,000 કરોડની જાહેરાત અંગેની માહિતી મેળવી શકો છો। મિત્રો, આ વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા છો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે ને પ્રેસ કરો। બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા જોઈ શકો છો ₹14,000 કરોડનું ગુજરાતનું આત્મનિર્ભર પેકેજ છે। આની અંદર ખાસ વિજયભાઈ રૂપાણીએ જણાવેલ છે કે સમાજના નાનામાં નાના છેવાડાના ગરીબ, વંચિત, પીડિત, શ્રમિક, નાના વેપારી, ઉદ્યોગ ધંધા, રોજગાર સૌના હિતની પ્રતિબદ્ધતા સાથે सब समाज को लिए साथ में आगे है बढ़ते जानानी भद्र भावना वाळुं पेकेज छे। એટલે આ પેકેજની અંદર તમામને લગતી જાહેરાત છે। ગરીબ, વંચિત, પીડિત, શ્રમિક, નાનો વેપારી હોય, ઉદ્યોગને લગતા હોય, તમામને આવરી લેવામાં આવ્યા છે 14,000 કરોડ રૂપિયાના પેકેજની અંદર। હવે ખાસ આપણે વાત કરી કે રેશન કાર્ડ ધારક માટે શું જાહેરાત કરવામાં આવી છે તે જોઈએ। તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, એક તો ગરીબ કુટુંબને મફત અનાજ, ગરીબ કુટુંબમાં બેંક ખાતામાં ડીબીટી દ્વારા 1,000નું ચૂકવણું, વૃદ્ધ સહાય પેન્શન, દિવ્યાંગ પેન્શન, વિધવા સહાય પેન્શનનું આગોતરું ચૂકવણું વગેરે અનેકવિધ રાહતો માટે 4,375 કરોડ ફાળવ્યા છે। આપને ખબર છે 3 વખત એટલે કે એપ્રિલ, મે, જૂન મહિનામાં મફત અનાજ આપવામાં આવ્યું છે। ત્યારબાદ NFSA રેશન કાર્ડ છે તેમના ખાતામાં 1,000 રૂપિયાની રોકડ સહાય જમા કરવામાં આવી છે। હવે ત્યારબાદ જોઈએ તો તેની નીચે લખેલું છે, પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ લાભાર્થી દીઠ વાર્ષિક 12 કિલોગ્રામ તુવેર દાળ રાહત દરે વિતરણ કરવામાં આવશે। એટલે મિત્રો, પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે લાભાર્થી દીઠ 12 કિલોગ્રામની તુવેર દાળ મળશે, રાહત દરે મળશે। એટલે કે તેના માટે મફત નહીં મળે પણ રાહત દરે મળશે। તેના માટે 62 લાખ કુટુંબને ફાયદો થશે। 300 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે। એટલે કે NFSA કાર્ડવાળા છે તેમને આ લાભ મળશે। પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે વર્ષે 12 કિલોગ્રામ તુવેર દાળ છે તે રાહત દરે આપશે। એટલે કે નિજીવો તેનો ચાર્જ લેશે ને તેના દ્વારા તમને 12 કિલોગ્રામ તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે। તો મિત્રો, આજે NFSA રેશન કાર્ડ છે તેમના માટે સારા સમાચાર છે, તેમને 12 કિલોગ્રામ છે તે તુવેર દાળ મળશે। તેની માહિતી હતી મેં તમારા સુધી પહોંચાડી છે। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।